સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું રીંગણાનું એકદમ સ્વાદિષ્ટ શાક. એ પણ આપણે ડ્રાય શાક બનાવીને તૈયાર કરીશું એકદમ નવી જ રીતે. આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે, અને બાળકોને પણ નહીં ભાવતું હોય ને તો એ પણ આંગળા ચાટી ચાટીને સરસ રીતે ખાઈ જશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે રીંગણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો રીંગણને આપણે પાણીમાં કટ કરી લઈશું જેથી કરીને કાળા ન પડી જાય. તો અહીંયા આપણે જે ઉપરના ડીટીયાનો ભાગ છે એને કાઢી લઈશું. આ રીતે આપણે ડીટીયાનો ભાગને કાઢી લેવાનો છે. ડીડિયાનો ભાગ કાઢીને આપણે એને બે ભાગમાં કટ કરી લઈશું, અને વચ્ચેથી સડેલા ન હોય એ વાતનું ધ્યાન રાખીને ચેક કરી લેવાનું. અને આ રીતે આપણે એને ઊભી ચીરમાં કટ કરી લઈશું. અહીંયા તમે નાને કટ કરવું હોય નાની સાઇઝમાં તો એ પણ તમે કરી શકો છો. અહીંયા હું આ રીતે કટ કરી લઈશ. તો અહીંયા બધા રીંગણાને આપણે આ રીતે કટ કરીને પાણીમાં રાખી દઈશું જેથી કરીને કાળા ન પડી જાય. બધા રીંગણને આપણે કટ કરી લીધા છે. તો હવે એને આપણે 50% તેલમાં સાંતળી લેવાના છે. તો એની માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા કડાઈમાં મેં મોટી 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે એમાં રીંગણાને એડ કરી લઈશું. તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને 50% સુધી તળાઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. 50% ચડી લેવાના છે. તો આપણે ઢાંકીને એને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે 2-3 વખત હલાવી લઈશું જેથી કરીને રીંગણા આપણા બધી બાજુથી સરસ રીતે ચડી જાય. તો 4-5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણા રીંગણા 50% જેટલા સંતળાઈ ગયા છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો રીંગણા આપણા સંતળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એના વઘારની તૈયારી કરી લઈએ. રીંગણા તળ્યા હતા એ તેલમાં આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા હું 1/2 ચમચી જેટલું જીરું એડ કરું છું. અહીંયા તમે રાઈ ખાતા હોય રીંગણામાં તો તમે એડ કરી શકો છો, પણ અહીંયા હું નકરા જીરાથીના જ વઘાર કરું છું. જીરું આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે તો એમાં આપણે 1 ચપટી હિંગ એડ કરીશું, અને 1 ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરી લઈશું, અને થોડીક આપણે તેલમાં એને સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડી સંતળાઈ ગઈ છે તો આપણે એમાં 1 ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું, અને સારી રીતે તેલમાં આપણે એને મિક્સ કરી લઈશું. હવે ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો આ રીતે આપણે હલાવીને એને એકદમ ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો ડુંગળી આપણી સરસ રીતે સંતળાઈને લાલ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે 1 ઝીણું કાપેલું ટમેટું એડ કરી લઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું, અને ફરીથી આપણે એને ઢાંકણ ઢાંકીને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટમેટા પણ આપતા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો અહીંયા 1/2 ચમચી જેટલી હળદર એડ કરું છું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો.
એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અને થોડોક આપણે ગરમ મસાલા એડ કરીશું. બધા મસાલા સરસ રીતે આપણે સાંતળી લઈશું. તો મસાલાને આપણે મિક્સ કર્યા બાદ એક મિનિટ માટે એને સાંતળી લઈશું. તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે રીંગણ એડ કરી લઈશું અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો રીંગણ આપણા ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. ઉપરથી થોડુંક આપણે લીંબુ એડ કરીશું. તો અહીંયા મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને બે ચમચી જેટલું થોડુંક આપણે પાણી એડ કરીશું જેથી કરીને મસાલા આપણા બળી ન જાય. તો અહીંયા મેં બે નાની ચમચી જેટલું પાણી એડ કરી લીધું છે. હવે એને આપણે હલકા હાથે મિક્સ કરીને એને 3-4 મિનિટ સુધી આપણે એને થવા દઈશું જેથી કરીને મસાલાની ગ્રેવી બધી રીંગણામાં સારી રીતે ચડી જાય. અહીંયા શાક આપણે ડ્રાય બનાવવાનું છે. જો તમારે ગ્રેવીવાળું બનાવવાનું હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. તો 3-4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા રીંગણા સરસ રીતે ચડી ગયા છે. તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું. આપણા રીંગણા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે ઉપરથી કોથમીર એડ કરી લઈશું અને એક ડીશમાં આપણે એને સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ રીંગણાનું શાક તૈયાર છે. અહીંયા મેં ડ્રાય બનાવ્યું છે. તમારે ગ્રેવીવાળું કરવું હોય તો પણ એ કરી શકો છો. આ શાક જેટલું દેખાવમાં સુંદર લાગે છે ને એટલું ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર આ રીતે રીંગણાનું શાક જરૂરથી ટ્રાય કરજો. તો આ શાકને મેં રોટલી સાથે સર્વ કર્યું છે. તમે બાજરીના રોટલા સાથે ખાશો ને તો પણ આ શાક ખૂબ જ ખાવામાં મજા આવશે. તો અહીંયા મેં રોટલી સાથે અને ડુંગળીના સલાડ સાથે સર્વ કર્યું છે. તો એકવાર આ રીતે રીંગણાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ મજા આવશે અને એકદમ સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થઈ જશે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.